परम गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। वसुदेवसुतं देवं कंसचारुण्यमर्दनं देवकी परमानंदं कृष्णवंदे जगद्गुरु। भगवान श्री सत्यनारायण की कथा अध्याय प्रथम पहला अध्याय में भगवान की कथा में कही छे के एकदा ने विशारणे ऋषये शुनका दये प्रपुंछ मुनया सर्वसुत पुराणिकं खलु। भगवान सत्यनारायण की कथा में आ पांच अध्याय की कथा में भगवान पहला अध्याय की कथा में पूजा विधि की कथा कही छे। एक वक्त अयोध्या नगरी नी बाजू में आवेला नेमिश्रान नामना जंगल में बधा ऋषिओ भेगा थया हता। पुराण महाभारत ना रचयिता रचनारा वेदव्यास ना शिष्य श्री सुख पुराणी ऋषि ते आव्या हता। बधा ऋषिओ तेमने प्रणाम करी प्रश्न कर्यो। महामुनि कयुं व्रत तप जप करवाथी जगत ना बधा मनुष्य ना दुख दारिद्र दूर थाय अने सुख शांति नी प्राप्ति थाय। हे सुतजी कयुं व्रत चिंते को आवु सांभळी सुत पुराणी ऋषि कहेवा लाग्या कि ऋषि मुनिओ तमे सारो अने उत्तम प्रश्न कर्यो छे। आवो जे प्रश्न भगवान विष्णु पासे नारदजीए करेलो अने जे जवाब आप्यो हुं तमने कहुं छुं तमे सावधान थई सांभळो। एक वखत नारद मुनि स्वर्ग लोकमांथी फरता मृत्यु लोकमां आव्या। मृत्यु लोकमां दरेक मनुष्यने जुदी जुदी योनिओमांथी उत्पन्न थई अनेक प्रकारना पाप कर्मथी पीड़ाता जया। हवे क्या उपायथी आ बधा लोकोना दुःख चोक्कसपणे दूर थाय एवो मनमां विचार करी नारद मुनि पाछा स्वर्ग लोकमां चाल्या गया। त्यांथी विचार करता नारद मुनि वैकुंठमां विष्णु भगवान पासे गया। नारायणना दर्शन थया। चार हाथ वाला आत्मा शंख चक्र गदा पद्म धारण करनारा कंठमां वनमाला शोभता देवादिदेव समीप जई नारद मुनि स्तुति करवा लाग्या कि प्रभु जेने वाणी अने स्वरूप ने मनथी ओळखाता नथी तेवा रूपवाळा अनंत शक्तिशाली नारायण ने मारा नारद मुनि ना नमस्कार स्वीकारो। भगवान विष्णु कहे छे कि हे नारद जी शा माटे शू इच्छा लईने आव्या छो तमारा मन नी इच्छा जणावो। नारद मुनि कहे छे कि परमात्मा हूँ तमारी पासे मोटी इच्छा लईने आव्यो छु। जगत ना दरेक मनुष्य कोई ने कोई रीते पीड़ाय छे। तनथी सुखी छे मनथी दुखी छे मनथी सुखी छे धनथी दुखी छे धनथी सुखी छे तनथी दुखी छे आदि व्याधि उपाधि थी मानस पीड़ाय छे। नानी मोटी भूल थई जाय छे तेना पाप करवानी सजा भोगवा माटे मनुष्य मात्र पासे कोई रस्तो नथी। तो कोई एवो रस्तो बताओ कि जे धनवान पण करी शके अने गरीब पण करी शके गमे ते परिस्थितिमां पूजा कर्म करी शके तन मनथी तेवो कोई रस्तो बताओ। भगवान विष्णु कहे छे कि हे नारद जी तमे सुंदर मजानो प्रश्न मारी पासे कर्यो छे कारण के तमे निस्वार्थे मारी पासे प्रश्न करे छे तमारो कोई स्वार्थ नथी। जगतना कल्याण अर्थे तमे मारी पासे आवी आजीजी करी रह्या छो तेनो जवाब हुं आपुं छुं। तमे सावधान पूर्वक सांभळो કે હું ભગવાન વિષ્ણુ પૃથ્વી ઉપર સત્યનારાયણ દેવ તરીકે પૂજાય છે અને પૃથ્વી ઉપર જે કોઈ મનુષ્ય મારી તન મન અને ધનથી પૂજા કરશે તેના હું મનોકામના કામ પૂર્ણ કરીશ તેની મન ઇચ્છિત કાર્ય હું પૂર્ણ કરીશ। એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે નારદજી હું ભગવાન આદિમાં સંકલ્પથી કરીશ। હે ભગવાન નારદજીએ બીજો પ્રશ્ન કર્યો કે આ વ્રત કેવી રીતે કરું કયા દિવસે કયા વારના કયા મહિનામાં કઈ તિથિના આની પૂજા કોણ કરાવી શકે કોણ ન કરાવી શકે એના વ્રત વિધાન માટે શું શું જોઈએ તે બધું મને સમજાવો। એટલે ભગવાન કહે છે કે નારદજી સૌ પ્રથમ આ સત્યનારાયણનું વ્રત કોઈ પણ માણસ કરાવી શકે પુરુષ હોય કે સ્ત્રી હોય વૃદ્ધ હોય કે બાળક હોય આ ભગવાનની કથાની પૂજા કરાવી શકે। આ કથા કોઈ પણ દિવસે થઈ શકે સાત વારમાં કોઈ પણ વાર હોય બાર મહિનામાં કોઈ પણ મહિનો હોય કોઈ પણ તિથિ કોઈ પણ પક્ષ હોય ગમે ત્યારે સારો સમય જોઈ આ સત્યનારાયણની કથા પોતાના ઘરે કરાવી શકાય। આ કથા કરાવવા માટે પોતાનું ઘર હોય અથવા તો દેવ મંદિર હોય કોઈ તીર્થ હોય નદીનો કિનારો હોય અથવા તો જંગલની અંદર પણ આ ભગવાન સત્યનારાયણની કથા કરાવી શકાય છે। આ કથા જે દિવસે કરવી હોય તેના અગાઉથી બ્રાહ્મણને કથાનું આમંત્રણ આપવું જે દિવસે પૂજા કરવી હોય એ દિવસે પૂજામાં બેસનારે સવારે વહેલું ઉઠવું સ્નાન પૂજા કરવી
ઉપવાસ રાખો, પૂજાની બધી સામગ્રી ભેગી કરવી, બાજોટ લેવો, પાથરવાનું સારું કપડું, સવાયા સારા ધાન રાખવા, ઈ ધાનની સ્થાપના કરવી, તેના ઉપર કળશ સ્થાપિત કરી ભગવાનની પંચામૃત પંચો પ્રચારે સોળસો પ્રચારે પૂજન આદિ કર્મ કરવું, ભગવાનને ફળ ફૂલ નૈવેદ્ય દક્ષિણા અર્પણ કરી ભગવાનની પૂજા કરવી. પૂજા પૂર્ણ થાય એટલે બ્રાહ્મણના મુખમાંથી પાંચ અધ્યાયની કથા શાંતિપૂર્વક સાંભળવી. કથા સાંભળતી વખતે ભગવાન શ્રી સત્યનારાયણનું નામ અને કીર્તન મનમાં ચાલુ રાખવું. હું ભગવાનમાં છું, ભગવાન મારામાં છે, આ ભાવથી કથા સાંભળવી. કથા સાંભળતી વખતે સત્યનારાયણનું સ્મરણ અને ભગવાનનું સ્મરણ આ બંને ચાલુ રાખવું. બીજા કોઈ પણ જાતના વિચાર અને કાર્ય કરવાની કથા સાંભળતી વખતે એક જ ભગવાનનું સ્મરણ ને રટણ હોવું જોઈએ કે હું ભગવાનમાં છું અને ભગવાન મારામાં છે. આ ભાવથી કથા સાંભળવાથી પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ કથા પાંચ અધ્યાયની પૂર્ણ થાય ત્યારબાદ ભગવાનને પ્રેમથી થાળ જમાડો. એ ધરાવેલો થાળ સૌને પ્રસાદ રૂપે આપો. ભગવાનનો પ્રસાદ સૌએ લેવો અને હરિ કીર્તન કરતું કરતું પોતપોતાના ઘરે જવું. આવેલ બ્રાહ્મણને દાન પૂર્ણ અને દક્ષિણા અર્પણ કરી સંતોષિત કરી તેના આશીર્વાદ લઈ માન ભર્યા બોલાવ્યા તેવા માનથી વિદાય કરવા. એ રીતે આ ભગવાનની કથામાં પૂજા વિધિ કહી છે. આ કથા છે કે ભગવાન વિષ્ણુએ નારદજીને કથા કહી, નારદ મુનિએ સુતપુરાણી ઋષિને કથા કહી, સુતપુરાણી ઋષિએ બ્રાહ્મણોને કથા કહી અને બ્રાહ્મણોએ આ જગતમાં એક એક મનુષ્ય સુધી આ ભગવાનની ઉત્તમ કથા કહી છે, જે ભગવાને પોતાના મુખેથી કથા સંભળાવી છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ ભગવાનની કથાનો પ્રથમ અધ્યાય પૂજા વિધિ નામસ્ય કર્ણ કથા પૂર્ણાહુતિમાં બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય, વિષ્ણુદેવ કી જય, દુર્ગંધાકારી જય જયકાર, ભગવતી માતા મુંડા માત કી જય. અધ્યાય દ્વિતીય.